નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય પર્યાવરણ, પાઠ 9 ચડીએ ઉંચાણ ચઢાણ, ભાગ 1. એટલે આપણો અહીંયા નામ જે છે એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણે અહીંયા પર્વતારોહણની વાત કરેલી છે. એટલે આપણે આજે આ પાઠમાં આપણે પર્વતારોહક બની અને આપણે પહાડ ઉપર ચડવાનું છે. પણ એ પહાડ પર ચડતા પહેલા આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની માટેનો શું છે આ પાઠ છે, અને ખૂબ સરસ પાઠ છે. તો આપણને આ પાઠ ભણતા ભણતા જ આપણે શું કરવાનું છે, જાણે આપણે પહાડ ચડતા હોય ને એવો અનુભવ આપણે કરવાનો છે. એટલે આપણે ધ્યાન આપણે ચોપડીમાં રાખજો. આપણે પાઠ્યપુસ્તકનો પાના નંબર 76 ઉપર છે. એટલે કે આમ જોવા જઈએ તો કે આપણે પર્વત ઉપર ચઢવું એટલે કે એને કહેવામાં આવે છે પર્વતારોહણ. તો કે આપણે પહાડ ચડવાનું હોય, આપણે તો આમ સીધા સીધા ચાલવાનું કહીએ તો પણ થાકી જાઉં છું, પણ આ પર્વતારોહકો જે છે એ કઈ રીતે પહાડ ચડે છે એની માટે હવે આપણે અમુક મુદ્દા જે છે એ આપણે આમાં જોવાના છે. આમ અમુક વખત તો શું થાય છે, પહાડ ચડતા ચડતા એ લોકોને વાગે પણ છે, થાક પણ લાગે છે, શ્વાસમાં પણ તકલીફ થાય છે. કારણ કે જેમ જેમ પહાડ ઉપર ચડે તેમ તેમ શું થાય છે, હવાનું સ્તર પાતળું થતું જાય છે અને એના કારણથી એ લોકોને શું થાય છે, શ્વાસમાં પણ તકલીફ થતો રહે છે. એટલે કે જીવનું જોખમ કહીએ તો પણ એ કંઈ ખોટું નથી. એટલે આ જે કાર્ય છે એ શું છે, એક સહજભર્યું કાર્ય છે, એ આપણી માટે શું બની હોઈ શકે, પડકારરૂપ હોઈ શકે છે. ચાલો ત્યારે હવે આપણે પાઠ્યપુસ્તકમાં જોઈશું કે આપણે શું કહેવા માંગે છે. પાઠ્યપુસ્તકનો પાના નંબર 76 એમાં 2 ફેબ્રુઆરી 1984માં પર્વતારોહણ છાવણી, નહેરુ પર્વતારોહણ સંસ્થા ઉત્તરકાશી, બરાબર. એટલે આપણે ક્યાંની વાર્તા આપેલી છે, તો કે નહેરુ પર્વતારોહણ સંસ્થા છે એ ઉત્તરકાશીમાં આવેલી છે. ચલો ત્યારે હવે શું કહે છે એ જોઈએ. અમે પર્વતારોહણ છાવણીમાં હતા, અમે ખૂબ જ ઉત્સાહમાં હતા. અમારામાંથી 20 કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા, સાથે થોડી મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી હતી, બરાબર. એટલે કયા કયા વ્યક્તિઓ હતા, કે કેન્દ્રીય વિદ્યાલયના અમુક શિક્ષકો હતા, બેંકની અમુક મહિલાઓ હતી અને બીજી અમુક જુદી જુદી સંસ્થાઓમાંથી બધા વ્યક્તિઓ ત્યાંથી આવ્યા હતા. આજે છાવણીનો બીજો દિવસ હતો. સવારે હું મારી પથારીમાંથી ઊઠી અને પગ નીચે મૂકવા ગઈ ત્યાં તો દર્દથી ચીસ પાડી, બરાબર. બીજો દિવસ હતો, સવારે ઉઠવાની તૈયારીમાં હતી અને એટલામાં જ જમીન પર પગ મૂકે એટલામાં જ મોઢામાંથી શું પડી ગઈ, ચીસ પડી ગઈ. કેમ, કારણ કે એટલું દર્દ થતું હતું. મને યાદ હતું ગઈકાલે હું મારી પીઠ પાછળ વજનદાર થયેલો સાથે 26 કિલોમીટર ચાલી હતી. મને તે સાંકડા ખરબચડા અને સીધા ચઢાણવાળા રસ્તા પર ફરીથી ચડવામાં બીક લાગતી હતી, બરાબર. એટલે આમ આપણે સીધો સીધા ચાલતા હોઈએ પણ જો 26 કિલોનું વજન આપણે લઈને ચાલીએ તો આપણે સીધો સીધો રસ્તો પાર કરવાનો હોય તો પણ આપણને શું થાય છે, આપણા શરીરમાં તકલીફ થતી રહી છે. તો જ્યારે તો આ શું કરે છે, એ લોકો પર્વત ચઢે છે અને એટલા માટે એ લોકોને આવા પર્વત કંઈ આપણને સીધું એટલે કે સીધું સીધું હોતું નથી. એના રસ્તાઓ કેવા હોય છે, સાંકડા હોય છે, ખરબચડા હોય છે, અમુક સીધા ચઢાણવાળા હોય છે. તો એના કારણથી વજનવાળું લઈને ચઢીએ તો આપણા શરીરમાં શું રહેતું હોય છે, દર્દ રહેતું હોય છે અને એના કારણથી પર્વત ચઢવામાં શું લાગતી હોય છે, બીક લાગતી હોય છે. મારી આંખમાં આંસુ સાથે મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, જે અમારા સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના માર્ગદર્શક હતા, તેમના રૂમ તરફ ધીમે ધીમે જવાનું ચાલુ કર્યું અને હું વિચારતી હતી કે આજના દિવસની મુસાફરી માટે હું શું બહાનું કાઢીશ. મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો, બરાબર. એટલું બધું એમને પગમાં દુખતું હતું ને, તેમને એવું થયું કે અમારા જે બ્રિગેડિયર સાહેબ છે જેનું નામ છે આપણને જ્ઞાનસિંહ, એમને હું જઈને હું કહું કે આજે હું કયું બહાનું કાઢીશ તો મને એ રજા આપી દે કે આજે મારાથી ચડાશે નહીં. અને એટલામાં જ વિચારે છે અને એટલામાં જ મોટા અવાજથી એટલે કે ભારે અવાજથી એમનો અવાજ સંભળાય, મેડમ તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો, ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે, બરાબર. એટલે પર્વત ચડવાનો હોય તો એ બધી વસ્તુનો શું કરવો પડે, એ લોકોને એકદમ ફિક્સ ટાઈમ હોય, એ ટાઈમસર જ એ લોકોએ શું કરવું પડે, નાસ્તો કરવો પડે. જો એ ચૂકી ગયા તો એમને શું કરે, નાસ્તો સવારનો મળતો નથી. એ જે પણ હોય, નાસ્તો હોય કે પછી જમવાનું હોય, બરાબર, એ શું હોય છે, એમનો સમય ફિક્સ હોય છે. સાહેબ સાહેબ, હું તેનાથી વધુ ના બોલી શકી, તમારા પગમાં ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો, તમે આ જ કહેવા આવ્યા હતા ને, ખરું ને? તો કહે છે કે હા સાહેબ, આમાં કંઈ નવું નથી, હવે ઝડપથી તૈયાર થઈ જાઓ. હું વીલા મોડે તૈયાર થવા માટે ભાગી, હું જવા માટે પાછળ ફરી ને મેં તેમનો અવાજ ફરી સાંભળ્યો. સાંભળો મેડમ,
તમે જૂથ 7ના નાયક છો. તમારે જેને ચડવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમને પહેલાથી પર્વતારોહકમાં જૂથ નાયકની જવાબદારીઓ જણાવવામાં આવેલી છે. બરાબર, એટલે કે આ શું હોય કે એ અમુક અમુક ટુકડીઓમાં એ બધાને વહેંચેલા હોય છે કે જેના કારણથી એ લોકો શું કરી શકે, એ એકબીજાને મદદ કરી અને પર્વત ચડી શકે. તો એના કારણથી એ શું કહે છે કે સર મારે પગમાં તો ફોડલા પડ્યા છે, તો એ સર પહેલાથી જ કહી દે છે કે જે આ વ્યક્તિ કહેવા માંગે છે. પણ એ શું કહે છે, મેડમ એ બધી શું છે, એ એક મામૂલી વાત છે. બરાબર, એટલે કે એ કંઈ બહુ મુશ્કેલ ભર્યું કામ નથી, એ તો થાય. બરાબર, એટલે તમે જૂથ 7ના કોણ છો, જવાબદારી તમે એની લીધેલી છે, એ જૂથના તમે નાયક છો, એટલા માટે તમે એ જવાબદારી છે એ તમારે નિભાવવી પડશે અને એ તમને પહેલેથી જણાવેલી છે. તો તમે ક્યારે પર્વત જોયા છે, તમે ક્યારે પર્વત ચડ્યા છો, ક્યાં અને ક્યારે? આમ તો જોવા જઈએ ને તો હા, અમે પર્વત જોયા છે. આમ તો અંબાજીનો ગબ્બરનો ડુંગર જોયો છે, પાવાગઢનો ડુંગર જોયો છે, જૂનાગઢનો ગિરનાર પર્વત જોયો છે. અને ઉનાળાની રજાઓમાં અને અમે બધા ક્યાં ગયા હતા, જૂનાગઢ ગયા હતા અને ગિરનાર પર્વત પણ અમે ચડ્યા હતા. જો તમે પણ કોઈ પર્વત ચડ્યા હોય તો એ પણ તમારે શું કરવાનું છે, પ્રશ્ન આપણને આપ્યો છે પાના નંબર 77 ઉપર, એ તમારે નોટમાં લખવાનો છે. એક ધરુ તમે કેટલે દૂર સુધી ચાલ્યા છો, તમે કેટલે ઊંચે જઈ શકો છો. આમ તો વધારે જોવા જઈએ ને તો આપણે એક ધરુ 10 કિલોમીટર અને વધારેમાં વધારે ચાલી શકીએ, અને આપણે હું 3 કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી જઈ શકું છું. બરાબર, તમે કેટલું જઈ શકો છો એ તમારે લખવાનું છે. તો હવે શું કહે છે કે મોટી જવાબદારી, જૂથ નાયકે શું કરવાનું હોય તે વિશે મેં વિચારવાનું ચાલુ કર્યું. એટલે જૂથ નાયકની જવાબદારી શું છે એ અહીંયા આપણને કીધેલી છે. બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી, જૂથને આગળ જવા દેવું અને જૂથ નાયકે પાછળ રહેવું. એટલે કે કોઈને કોઈ તકલીફ થઈ હોય તો એ છેલ્લા હોય તો એ વ્યક્તિને મદદ કરી શકે. જો એ આગળ ચાલે તો પાછળવાળા વ્યક્તિને શું તકલીફ છે એ આપણને ખબર પડે નહીં. એટલા માટે જૂથ નાયકે શું કરવું પડે છે, છેલ્લા ચાલવું પડે છે. અને જો કોઈ સામાન ઉંચકવામાં કોઈને તકલીફ હોય તો એ જૂથ નાયકે શું કરવું પડે, એનો એ સામાન પણ ઉંચકી અને એને લઈ જવો પડે છે. જે લોકો ચડી ના શકતા હોય તેઓને મદદ કરવી, એટલે કે જે લોકો ચડી ના શકતા હોય એ લોકોને પણ શું કરવી પડે, એમને મદદ કરવી પડે છે. રોગણ અને આરામ કરવાની સારી જગ્યા શોધવી. બરાબર, એટલે કે અમુક કિલોમીટર ચડી જાય એના પછી શું કરવું પડે છે, એ લોકોને થોડો સમય આરામ કરવો પડે છે. એની માટે જગ્યા શોધવાનું કામ પણ કોણ કરે છે, જૂથ નાયક કરે છે. જેઓની તબિયત સારી ન હોય તેઓનું ધ્યાન રાખવું. એટલે કે આ જેમ જેમ આપણે વાત કરી કે જેમ જેમ આપણે ઉપર જઈએ એમ આપણે હવાનું સ્તર કેવું થતું જાય છે, પાતળું થતું જાય છે. એના કારણથી બની શકે કે કોઈની તબિયત સારી ન હોય તો એ વ્યક્તિઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. જૂથ માટે જમવાની વ્યવસ્થા કરવી. અમુક એટલે જે રીતે આમ અમુક મતલબ આપણે જે રીતે વાત કરી કે અમુક કિલોમીટર આપણે પર્વત ચડી ગયા એના પછી એ લોકોને આરામની સાથે સાથે શું કરવું પડે, એ લોકોને જમવાની પણ વ્યવસ્થા જૂથ નાયકે કરવી પડે છે. સૌથી મહત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું. બરાબર, આખા ગ્રુપમાંથી જેને પણ કોઈ ભૂલ કરી હોય જૂથમાંથી એ વ્યક્તિની સજા પણ કોને મળે છે, જૂથ નાયકને મળે છે. અને એની માટે પણ તૈયાર એને રહેવું પડે છે. મને સમજાયું કે અહીં ખાસ પ્રકારની શિસ્ત છે. મને વિચાર આવ્યો કે શું છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે. બરાબર, એટલે પર્વત ચડવાનું તો આપણને શું, આપણને એવું તો ખબર તો છે કે હા ભાઈ થોડું ઘણું આપણને મુશ્કેલ પડે, પણ એની સાથે સાથે જોવા જઈએ તો ઘણી બધી જવાબદારીઓ પણ શું હોય છે, આપણે એની આપણે જવાબદારીઓ સાથે એની પર ચડતા હોઈએ છે. તો અમુક વખતે આપણે એની માટે ઉત્સાહિત હોઈએ અને અમુક કારણસર આપણને શું થાય કે એ જવાબદારીઓ આપણે નિભાવવાનું આપણને મુશ્કેલ પણ લાગે છે. એના પછી આપણે વાત કરીએ તો કે જૂથ 7ની પાના નંબર 78 ઉપર, જૂથ 7માં અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય અને નાગાલેન્ડની છોકરીઓ હતી. આ જૂથમાં હું એક જ કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના નવા સભ્યોને મળીને ખૂબ ખુશ હતી. તેમાંના ઘણા હિન્દી સારી રીતે બોલી શકતા ન હતા. અમે એક દિવસ સાથે રહ્યા તેમ છતાં મિઝોરમથી આવેલી એક છોકરી ખાંદોમદી સાથે હું એક વખત પણ વાત ન કરી શકી. તેનું મને દુઃખ લાગ્યું. તે ફક્ત મિઝો ભાષા બોલે છે, તેમ છતાં અમે અમારા હૃદયથી એકબીજાની નજીક આવતા હતા.
બરાબર એટલે કે આ જૂથ સાતની વાત કરેલી છે કે એમાં આ જે વ્યક્તિ આપણને આ જણાઈ રહી છે કે અમારો પર્વતારોહક પ્રવાસ કેવો રહ્યો એની આપણને અહીંયા ચર્ચા કરે છે કરી છે તો એની અંદર ઘણા બધા દૂર દૂરથી વ્યક્તિઓ આવ્યા છે અમુક કોઈ અસમથી છે મણિપુરમથી છે મિઝોરમથી છે મેઘાલયથી છે તો આ બધી જુદા જુદા જગ્યાઓ પરથી છોકરીઓ આવેલી છે પણ આ એક જ વ્યક્તિ આ એક જ શિક્ષિકા એવા છે જે કેન્દ્રીય વિદ્યાલયથી એટલે કે પોતે શિક્ષક છે એ બધા એટલે જે ગ્રુપના હતા એ બધા જુદી જુદી જગ્યા ઉપરથી આવ્યા હતા એટલા માટે અમુક વ્યક્તિને કેવું હિન્દી સમજ પડે એટલે થોડું થોડું બોલી શકતા હતા પણ એ એક વ્યક્તિ છે ખાનદોમદી એ શું છે એ વ્યક્તિ એ મિઝોરમથી આવી હતી એટલે ખાલી એ ફક્ત મિઝો ભાષા જાણતી હતી એટલા માટે એને એટલે કોઈને પણ આ મિઝો ભાષા આવડતી ન હતી પણ ફક્ત શું અમુક ઇશારાથી શું કરતા હતા એ લોકો વાતચીત કરતા એના પછી છે કે તમારા વિચારે જૂથ નાયકની જવાબદારી શું હોય છે બરાબર એટલે આપણા આપણે વિચારીએ તો જૂથ નાયકની જવાબદારી શું હોય તો કે બધાનું ધ્યાન રાખે સામાન લઈ જવા મદદ કરે આગળ જવા દે અને પોતે પાછળ રહે જે વ્યક્તિઓ ચડી ના શકતા હોય તેઓને મદદ કરે આરામ કરવાની જગ્યા શોધે ખોરાક એટલે જમવા માટેની જગ્યા શોધે તબિયત સારી ન હોય તેનું વધારે ધ્યાન રાખે બરાબર તો આ રીતે બીજા જૂથના જે પણ વ્યક્તિઓએ ભૂલ કરી હોય એની સજા માટે પણ એ સજા ભોગવવા માટે પણ તૈયાર રહે એવો શું હોવો જોઈએ જૂથ નાયક હોવો જોઈએ તમને હવે કોઈ છાવણીના નાયક બનાવવામાં આવે તો તમે શું કરો જો આપણને નાયક બનાવવામાં આવે તો આપણે દરેક સભ્યનું શું કરીએ ધ્યાન રાખીએ બીજાને સામાન લઈ જવામાં મદદ કરીએ બરાબર હંમેશા જૂથની પાછળ રહીએ જે ચડી ન શકતા હોય એ લોકોને ચડવા માટે આપણે શું કરીએ મદદ કરીએ બરાબર બીમાર જે સભ્ય હોય એનું વધારે ધ્યાન રાખીએ જમવાની વ્યવસ્થા કરીએ તો બરાબર અને આ રીતે જૂથ નાયક બની અને પૂરો પ્રયત્ન કરીએ કે દરેક સભ્યને કોઈ પણ તકલીફ વગર એ પર્વત ચડી શકે બરાબર તો આ રીતે આપણે તમારે પણ આ પ્રશ્ન શું કરવાના છે તમારે વાંચવાના છે અને જો તમે જૂથ નાયક હોવ અથવા તો છાવણીના કોઈ નાયક હોવ તો તમે શું કરો એનો પ્રશ્ન તમારે શું કરવાનો છે તમારી નોટમાં એ જવાબ લખવાનો રહેશે એના પછી છે તમારા વર્ગમાં મોનિટરને શું શું કરવાનું હોય છે આ પ્રશ્ન તમારે જાતે લખવાનો અને એના પછી છે તમને વર્ગ મોનિટર બનવું ગમે છે કેમ બરાબર આ પ્રશ્ન પણ તમારે શું કરવાનો જાતે લખવાનો રહેશે તો આ રીતે આપણે આ ભાગમાં આપણે પર્વતારોહકની વાત કરી જૂથ નાયકની જવાબદારી વિશે વાત કરી અને છાવણીનો નાયક બનીએ તો આપણે શું કરીએ એની પણ આપણે માહિતી મેળવી તો આ પ્રશ્ન નોટમાં લખજો આ સાથે ભાગ એક અહીંયા પૂર્ણ થાય છે.